हेलो नमस्कार विद्यार्थी मित्रों, યુથ વિદ્યાકુલ લાઈવ પ્લેટફોર્મ પર આપ સૌ કોઈ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ ગયા છો. ચલો સરસ મજાનો લેક્ચર જોવા માટે આવી ગયા છે. ચલો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાહ સરસ મજાનું યુથ વિદ્યાકુલ પર ધોરણ 11 રસાયણ વિજ્ઞાન ચેપ્ટર નંબર 6 થર્મોડાયનેમિક્સ જોવા માટે આપ સૌ કોઈ અહીંયા આવી ગયા છો. તો આપણે આગળ વધીએ છીએ મિત્રો. રોજે આવતા હોઈએ છીએ લાઈવ લેક્ચરની અંદર, અને તમે કોઈ વિદ્યાર્થી મિત્રો જોડાતા પણ હોવ છો. તો હવે તમારી એક્ઝામ દ્વિતીય પૂરી થઈ ગઈ છે, અને હવે આપણે ધોરણ 11 ની અંદર કે જે એકદમ ફાઇનલ એક્ઝામ તરફ આગળ વધી રહ્યા છે, ધોરણ 11 માં ફાઇનલ એક્ઝામ તરફ આગળ વધી રહ્યા છે. હવે બધા વિદ્યાર્થી મિત્રોને સ્કૂલમાં ક્લાસીસમાં 2-3 ચેપ્ટર બાકી હશે, વધીને કોઈકને વધીને 4 ચેપ્ટર હશે, એના કરતા વધારે ચેપ્ટર બાકી હશે નહીં. ઓકે, દરેક વિદ્યાર્થી મિત્રોના કમેન્ટ પણ હું જોઈ રહ્યો છું, વિદ્યાકુલ એપમાં પણ જોઈ રહ્યો છું, તેમજ યુથ વિદ્યાકુલ યુટ્યુબ પર પણ જોઈ રહ્યો છું. ઓકે, હા, દરેક વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હું જોઈ રહ્યો છું. જેને પણ કોઈ પ્રશ્ન હોય પૂછી શકો છો, પણ ખાસ સિલેબસ રિલેટેડ. ઓકે, ચાલો તો આપણે આજના લેક્ચરની અંદર આગળ વધીએ છીએ. વિદ્યાકુલ, જે વિદ્યાકુલ લાઈવ પ્લેટફોર્મ તમને ધોરણ 1 થી લઈને ધોરણ 12 ના, ખાસ કરીને આમ તો ધોરણ 9 થી 12 છે, પણ યુથ પર, યુથ વિદ્યાકુલ પર યુટ્યુબ પર તમે ધોરણ 1 થી લઈને 12 ના લેક્ચર ભણી શકો છો. જ્યારે વિદ્યાકુલ એપની અંદર જે લાઈવ ક્લાસીસ મળે છે એ તમને ધોરણ 9 થી લઈને 12 ના મળી રહે છે. યુટ્યુબ પર એકદમ ફ્રી છે, તો તમને ખબર જ છે મિત્રો. યુટ્યુબ પર આપણે લાઈવ લેક્ચર ભણાવી રહ્યા હોઈએ. ત્યારે વિદ્યાકુલની અંદર પણ અમારા જે માસ્ટર ક્લાસીસ છે, આ જે વિદ્યાકુલ એપ છે આપણી, બરાબર મિત્રો, વિદ્યાકુલ એપ કે જેની અંદર માસ્ટર ક્લાસીસ છે કે એની પણ એકદમ નજીવી કિંમત છે. ગયા વર્ષે આપણે મિનિમમ 2000 થી લઈને સૌથી મોટામાં મોટું સ્ટાન્ડર્ડ હોય તો પણ 5000 ની અંદરના લેક્ચર હતા. ફૂલ યર, આખા વર્ષના, આખો વર્ષ તેમાં ઉષ્મા એટલે હીટ, ઉષ્મા એટલે હીટ, ઉષ્મા ગતિશાસ્ત્ર એટલે થર્મોડાયનેમિક ગતિશાસ્ત્ર, કે કોઈ હલનચલન દ્વારા, કોઈ કાર્ય દ્વારા ઉર્જા જે ઉત્પન્ન કરવામાં આવે છે એની વાત થાય છે, ગતિ, બરાબર, ડાયનેમિક, ગતિશીલ રિએક્શન હોય. તો આ વિદ્યાકુલ માં આપણે સરસ મજાનો અભ્યાસ રેગ્યુલર કરતા આવ્યા છીએ, અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અમારી સાથે રોજ જોડાય છે. યુથ એજ્યુકેશન તમને મટીરિયલ પ્રોવાઈડ પાડે છે, તેમજ ઘણા બધા ફ્રીમાં વિડીયો લેક્ચર પૂરા પાડે છે, જ્યારે અહીંયા લાઈવ લેક્ચર મળી રહેશે. તમે યુથ એજ્યુકેશન ટેલિગ્રામમાં પણ જોઈન થઈ શકો છો, તેમજ વોટ્સએપના માધ્યમ દ્વારા પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પ્રશ્ન હોય તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં તમે અમને ફોલો પણ કરી શકો છો. તો આજનો જમાનો સોશિયલ મીડિયાનો જમાનો છે, જેમાં તમને ઘણી બધી સુવિધા, એમ કહેવાય ફ્રીમાં, પણ એમાં તમારો સમય ઘણો બધો લઈ લેતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 11 માં ભણી રહ્યા છો, તમે સાયન્સની કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો, અને તમારો વેસ્ટ સમય જે વેસ્ટ થાય છે એ કેમ આપણે ચલાવી લઈએ, એ જરાક પણ ચલાવી લેવામાં આવે નહીં. તો તમે ફાલતુ વિડીયો કોઈ જોશો નહીં, તમારે જરૂરી વિડીયો જે હોય ને એ જ જોવો. અમુક એમ કે સર કઈ ભણાવતા નથી, એકદમ ટોપિકની બહારનું સમજાવે છે, અથવા તો કઈ હસી મજાક નથી કરાવતા, તો તમારે જરૂરી છે મેઇન સિલેબસ, જરૂરી છે ભણતર. તમારે હસી મજાકની અત્યારે જરૂરિયાત નથી. તમારે અત્યારે બીજા કોઈ વિડીયો લેક્ચર નહીં, બીજું તો લેક્ચર તો ઠીક છે, પણ કોઈ બીજો વિડીયો યુટ્યુબ પર જોવાની જરૂરિયાત નથી. હવે આપણે આગળ વધીએ છીએ થર્મોડાયનેમિક ની અંદર. કે જેમાં એન્ટ્રોપી અને સ્વયંસ્ફુરણાની વાત કરવાની છે. એન્ટ્રોપી શું છે એના વિશે વાત કરીશું.
ઓકે, ગુડ આફ્ટરનૂન દરેક વિદ્યાર્થી મિત્રોને અહીંયા જોઈન થયા છે. નમસ્કાર. એન્ટ્રોપી અને સ્વયંસ્ફૂર્ણા. સ્વયંસ્ફૂર્ણા એટલે સ્પોન્ટેનિયસ. સ્પોન્ટેનિયસ એટલે કે આપમેળે, પોતાની જાતે. ગુજરાતી શબ્દોમાં વાત કરીએ, પોતાની જાતે થતું હોય. આપમેળે, આપમેળે, પોતાની મેળે. મેળે એટલે પોતાની જાતે, એમ આપમેળે. એકદમ ગુજરાતી શબ્દ છે, આપમેળે. સ્વયંસ્ફૂર્ણા ગુજરાતીનું થોડુંક આમ આધુનિક વર્ડ કહેવાય. સ્વયંસ્ફૂર્ણા ગુજરાતીમાં જ કહેવાય સ્વયંસ્ફૂર્ણા. અને સ્પોન્ટેનિયસ, સ્પોન્ટેનિયસ એટલે ઇંગ્લિશ વર્ડ છે. કોઈ એક પ્રક્રમ, પ્રક્રિયા છે, એનો ડેલ્ટા એચ 0 હોય એટલે એની એન્થાલ્પીમાં કોઈ પ્રકારનો ફેરફાર કરવામાં આવતો નથી. જેનો ડેલ્ટા એચ 0 હોય તો એની એન્થાલ્પીમાં કોઈ પ્રકારનો ફેરફાર કરવામાં આવતો નથી. છતાં પણ પ્રક્રમ સ્વયંસ્ફુરિત હોઈ શકે. ડેલ્ટા એચ 0 છે છતાં રિએક્શન સ્વયંસ્ફુરિત થાય. હાઉ કેન ઇટ્સ પોસિબલ? કેવી રીતે આ શક્ય છે? તો એના માટે આપણે ધ્યાનમાં લઈએ. અહીંયા કોઈ પ્રકારનો ફેરફાર નથી કર્યો. અહીંયા એક પાત્ર લીધું છે, આ તમે જોઈ શકો છો પાત્રને, બરાબર? એક ઘન છે, એક પાત્ર છે. આ એની અંદર, આ પાત્રની અંદર બે ભાગ કરી દીધા છે કે આ અણુઓ આ બાજુ રહેશે, આ અણુ આ બાજુ રહેશે. આ વ્હાઇટ કલરના પાર્ટિકલ્સ દેખાય છે તમને, વ્હાઇટ પાર્ટિકલ્સ, અને આ બાજુ તમને દેખાય છે આ બ્લેક પાર્ટિકલ્સ છે. વ્હાઇટ એન્ડ બ્લેક પાર્ટિકલ્સ, બંને પાર્ટિકલ્સ અલગ અલગ છે. હવે વચ્ચે જે આ કોઈ અવરોધ મૂકેલો છે અથવા એક છૂટી પાડતી સપાટી છે, બે માધ્યમને છૂટી પાડતી સપાટી છે. બે માધ્યમને છૂટી પાડતી અહીંયા સપાટી લીધી છે. તો મિત્રો હવે આ જ્યારે ખેંચી લેવામાં આવે, પેલા અત્યારે આ અણુઓ અહીંયા સ્થિર દેખાય, આ અણુઓ અહીંયા સ્થિર દેખાય. જ્યારે ખેંચી લેવામાં આવે ત્યારે એકબીજા વચ્ચે મિક્સ થશે. જ્યારે એકબીજામાં મિક્સ થાય છે ત્યારે કંઈક ને કંઈક ગતિ આવે છે એની અંદર. એને આપણે એન્ટ્રોપીની વાત કરીશું. અસ્તવ્યસ્તતા અને એન્ટ્રોપી કહીશું. અસ્તવ્યસ્તતા અત્યારે એકદમ વ્યવસ્થિત ગોઠવાયેલું છે તો અસ્તવ્યસ્તતા વધારે નથી. અસ્તવ્યસ્તતા ટૂંકમાં છે જ નહીં, વધારે નહીં, પણ બિલકુલ અસ્તવ્યસ્તતા હાલમાં નથી. પણ જ્યારે આ પેપર ખેંચી લેવામાં આવે, અહીંથી એને દૂર કરવામાં આવે છે ત્યારે અણુઓ એકબીજામાં મિશ્ર થાય છે. અણુઓ એકબીજામાં મિશ્ર થાય છે, અને મિશ્ર થાય છે જેને કારણે અસ્તવ્યસ્તતામાં વધારો થાય. પહેલા એટલી બધી અસ્તવ્યસ્તતા અહીંયા નથી. હવે આની અસ્તવ્યસ્તતામાં વધારો થશે, અને અસ્તવ્યસ્તતામાં વધારો થાય તો એ રિએક્શન થઈ એમ કહી શકાય. એટલે સ્વયંસ્ફુરિત થઈ એમ કહી શકાય, પોતાની જાતે થઈ. આપણે કંઈ કર્યું નહીં, ખાલી આને ખેંચ્યું છે, ખાલી અવરોધ દૂર કર્યો છે, તો અસ્તવ્યસ્તતામાં વધારો થાય એવું આપણે કહી શકીએ. તમે જોઈ શકો છો આની અંદર વ્હાઇટ એન્ડ બ્લેક પાર્ટિકલ એકબીજામાં મતલબમાં ભળી ગયા છે. આ જે વ્હાઇટ પાર્ટિકલ છે, આ જે બ્લેક પાર્ટિકલ છે, પહેલાનું તમે પાત્ર જોશો તો આ બાજુ બ્લેક છે, આ બાજુ વ્હાઇટ છે. તો આમાં તમને બંને બાજુ મતલબ આખા પાત્રમાં વ્હાઇટ એન્ડ બ્લેક મિશ્ર જોવા મળે છે. શું જોવા મળે છે? વ્હાઇટ એન્ડ બ્લેક મિશ્ર જોવા મળે છે. વ્હાઇટ પાર્ટિકલ્સ પણ છે અને બ્લેક પાર્ટિકલ્સ પણ છે. સમજાય છે? ડુ યુ અન્ડરસ્ટેન્ડ? વિદ્યાર્થી મિત્રો તમે સમજી શકો છો? ઉષ્મા એટલે એનર્જી, બરાબર ને? તો અહીંયા આપણને કીધું કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે
એક પાત્ર જેને પર્યાવરણથી અલગ કરી દીધેલ છે, જે પ્રણાલીનો અભ્યાસ કરીએ છીએ, એક સિસ્ટમ છે આપણી, બરાબર, કે જેને આપણે પર્યાવરણથી બિલકુલ કેવું કરી દીધું છે, અલગ કરી દીધું છે, પર્યાવરણથી બિલકુલ અલગ કરી દીધું છે, આ જેનો અભ્યાસ કરી રહ્યા છે. અને તેમાં બે વાયુનું એકબીજા વચ્ચેનું પ્રસરણ ધ્યાનમાં લેવામાં આવે કે એકબીજામાં પ્રસરણ પામવાના. તો આ બે વાયુઓ, એક વાયુ એ કીધો, એક વાયુ બી કીધો, કાળા અને સફેદ ટપકા સ્વરૂપે આપણે એને અનુક્રમે દર્શાવ્યા છે. એ મુજબ આકૃતિ મુજબ તે ખસી શકે તેવા વિભાજન વડે અલગ કરી દીધેલા છે, કે વિભાજન પાડ્યું છે કે જે વિભાજનને આપણે છૂટું પાડી શકીએ. જ્યારે વિભાજનને ખેંચી લેવામાં આવે ત્યારે આકૃતિમાં દર્શાવ્યા મુજબ વાયુઓ એકબીજામાં પ્રસરણ થવાનું શરૂ કરે. અમુક સમય પછી પ્રસરણ પૂર્ણ થઈ જાય, પછી એમાં કોઈ ફેરફાર થવાનો નથી. પ્રસરણ થશે પણ એ અમુક સમય સુધી પ્રસરણ થશે, કે પ્રસરણ થયા જ કરશે નહીં, ને પછી આ પ્રસરણ કેવું થઈ જશે કે જે સ્થિર થઈ જશે. બરાબર, પ્રસરણ મતલબ પછી પ્રસરી શકે નહીં. તો વિભાજન પહેલા આપણે જો ડાબી બાજુના પાત્રમાંથી વાયુના અણુઓ લેવાનો પ્રયત્ન કર્યો હોત તો આપણે ચોક્કસ હોત કે તે અણુઓ વાયુ એના છે, એટલે મતલબમાં આપણે ડાબી બાજુથી લઈએ થોડાક વાયુઓ તો એ ના આવે, બીજી બાજુ તો બી ના આવે, પણ હવે લઈશું તો બંનેના મિક્સ આવવાના છે. આ તો કોઈ નાનું બાળક પણ સમજી શકે છે. બરાબર છે, તો તમે પણ સમજી શકો છો મિત્રો કે આપણે અણુઓ એકબીજામાં પ્રસરણ પામતા જોઈ શકીએ છીએ, એકબીજામાં પ્રસરણ કેવી રીતે પામે છે કે જેનો આપણે અભ્યાસ કરી શકીએ છીએ. અન્ડરસ્ટેન્ડ? ઓકે, તો એ જ પ્રમાણે વિભાજનની જમણી બાજુથી વાયુના અણુઓ લેવાનો પ્રયત્ન કર્યો હોત તો અણુઓ બી ના આવે, પરંતુ હવે જો આપણે વિભાજનને ખસેડી લીધા પછી પાત્રમાંથી અણુ લેવાનો પ્રયત્ન કરીએ તો આપણે ચોક્કસ રીતે કહી શકીએ નહીં કે વાયુ એના છે કે વાયુ બીના છે. સમજાય છે કે પાત્ર છે, તમે જોઈ શકો છો પાત્ર, આ પાત્રમાં આ બાજુ ધારો કે એના અણુઓ છે, આ બાજુ ધારો કે બીના અણુઓ છે, તો અહીંથી લ્યો તો ફક્ત એના આવશે, અહીંથી લ્યો તો ફક્ત બીના આવશે, વાયુ એ અને વાયુ બી. પણ જ્યારે એકબીજા મિશ્ર થઈ ગયું, હવે આ બાજુથી લેવામાં આવે તો બંનેના મિક્સ આવે, કે આ બાજુથી લેવામાં આવે તો પણ બંનેના મિક્સ અણુઓ આવે છે. આટલો સરળ પ્રયોગ ઉપરથી આપણે સ્વયં સ્ફુરણા સમજવાનું છે, એને કહીએ છીએ એન્ટ્રોપી. તો આમ પ્રણાલીનું પ્રાકથન કરવું અઘરું થાય કે અસ્તવ્યસ્ત અથવા તો તે વધુ અસ્તવ્યસ્ત થયેલું છે. અસ્તવ્યસ્તતા આમાં વધી છે, અને અસ્તવ્યસ્તતાનું જ માપન એટલે કે એન્ટ્રોપી. અસ્તવ્યસ્તતાનું માપન એટલે કે શું કહીએ છીએ મિત્રો? એન્ટ્રોપી તરીકે એને વ્યાખ્યાયિત કરી શકીએ છીએ. તો એન્ટ્રોપીની વાત કરીએ આપણે કે એન્ટ્રોપી એટલે કે પ્રણાલીમાં ક્રમવિહીનતા. ક્રમવિહીનતા એટલે કે જે વ્યવસ્થિત ગોઠવણી હોવી જોઈએ એ વ્યવસ્થિત ગોઠવણી નથી, એને ક્રમવિહીનતા અથવા એને કહી શકીએ કે અસ્તવ્યસ્તતાનું માપ. શું કહી શકીએ? અસ્તવ્યસ્તતાનું, રેન્ડમનેસ કહી શકીએ મિત્રો. શું કહી શકીએ આને? રેન્ડમનેસ. રેન્ડમનેસ, રેન્ડમનેસ કહી શકીએ. અસ્તવ્યસ્તતા, રેન્ડમનેસ એટલે કે સ્વયં એન્ટ્રોપી. એન્ટ્રોપી જેટલી અસ્તવ્યસ્તતા વધારે એટલી એન્ટ્રોપી વધારે. તો અલગ કરેલી પ્રણાલીમાં જેટલી અસ્તવ્યસ્તતા વધુ છે તેટલી જ એન્ટ્રોપી વધુ છે, એવું આપણે કહી શકીએ. અલગ કરેલી પ્રણાલી એટલે કે જે પ્રણાલી જે છે એ આપણી પર્યાવરણથી જુદી હોવી જોઈએ. આખી પ્રણાલી કેવી હોવી જોઈએ? પર્યાવરણથી અલગ હોવી જોઈએ. તો અસ્તવ્યસ્તતા જેટલી વધુ એટલી એન્ટ્રોપી વધુ, એવું આપણે કહી શકીએ. તો રાસાયણિક પ્રક્રિયાઓની બાબતમાં આ એન્ટ્રોપી ફેરફાર પ્રક્રિયકોમાંના પરમાણુઓ અથવા આયનોની એક ભાતમાંથી નિપજોના પરમાણુમાં ફેર ગોઠવણી તરીકે ગણી શકાય, કે જે પ્રક્રિયકોમાંથી નિપજમાં કન્વર્ટ થાય છે. તો એક પરમાણુઓની ફેર ગોઠવણી, કે જ્યારે કોઈ રિએક્શન થાય
તો રિએક્શનની અંદર નોર્મલી હોય શું? રિએક્શનની અંદર નોર્મલી થાય શું કે રાસાયણિક પ્રક્રિયા થવામાં કે પરમાણુઓ વચ્ચેના જે જૂના બોન્ડ છે એ તૂટે છે અને નવા બંધનું નિર્માણ થાય છે. જૂના બંધ તૂટીને નવા બંધનું નિર્માણ થવાની ઘટના એટલે રાસાયણિક પ્રક્રિયા મિત્રો કહી શકીએ છીએ આપણે. રાસાયણિક પ્રક્રિયા કહી શકીએ છીએ. તો ફેર ગોઠવણી છે. ફેર ગોઠવણી માટે એની અસ્તવ્યસ્તતા હોવી જરૂરી છે. ઓકે, સેકન્ડ એક્ઝામમાં બોન હેબર ચક્ર પૂછાયેલું. ખૂબ સરસ. પૂછાય તો આવા ક્વેશ્ચન પૂછાય તો આપણને આનંદ પણ થાય કે જે પૂછવા જોઈએ એવા ક્વેશ્ચન પૂછે છે. સરસ. કઈ સ્કૂલ? યોગેશ રાઠવા. તમારી સ્કૂલ કઈ છે? ક્યાંથી અભ્યાસ કરી રહ્યા છો તમે? વીએમ ગોધાણી. વીએમ સ્કૂલ માંગરોળ ક્યાં આવે? વીએમ સ્કૂલ ક્યાં આવે? હાલોલ. હાલોલ એટલે કડી કલોલ બાજુ? હાલોલ. હાલોલ, હા બરાબર, લગભગ તો એ બાજુ જ છે. પંચમહાલ. ઓકે. તો તમારે ત્યાં એક ક્લાસમાં કેટલા સ્ટુડન્ટ હોય છે? તેમજ તમારે ત્યાં ફૂલ ડે સ્કૂલ ચાલે છે, હાફ ડે સ્કૂલ ચાલે છે, કઈ રીતના કન્સેપ્ટ છે તમારે ત્યાં? સ્કૂલનો ટાઈમ શું હોય છે? જી નીટની તૈયારી કઈ રીતે કરાવતા હોય છે તમારે ત્યાં? તમારે ત્યાં સ્કૂલમાં કેટલા ક્લાસ હોય છે 11 12 સાયન્સના? અને જો મોટી સ્કૂલ હોય તો ત્યાં કેટલા ક્લાસ હોઈ શકે? કોઈ ઘણી સ્કૂલ મોટી હોય તો એમાં 11 થી 5 નો ટાઈમ. તો તમે આજે કેમ ફ્રી છો? સ્કૂલનો ટાઈમ 11 થી 5 નો છે. રજા છે. ઓકે. ગવર્મેન્ટ સ્કૂલ છે તમારી? ઓકે, ચાલો. તો 2 ક્લાસ હશે તમારે? 11th ના 2 અને 12th ના 2 ક્લાસ. અને તમે જેડબલઈ અને નીટની પ્રિપેરેશન કરી રહ્યા છો? જો તમે એન્જિનિયરિંગમાં હોય એટલે એ ગ્રુપમાં હોય તો જેડબલઈની પ્રિપેરેશન કરી રહ્યા છો, કે તમે મેડિકલમાં એટલે કે તમે બી ગ્રુપમાં હોય તો નીટની પ્રિપેરેશન કરી રહ્યા છો, અને કેવી રીતે કરી રહ્યા છો? તમારી પાસે માધ્યમ કેવું છે? તમને કેવું ત્યાંથી શીખવા મળે છે? આજુબાજુમાંથી ક્લાસીસ ને બધું છે તમારે ત્યાં? બાયોલોજી ગ્રુપ છે તમારું. અને તમે કોઈ ક્લાસીસમાં તમે નીટની પ્રિપેરેશન માટે શું કરો છો? નીટની પ્રિપેરેશન કઈ રીતે કરો છો તમે? ઓકે, સ્કૂલમાં તમને કમ્પ્લીટ કરાવે છે? ગુજરાત બોર્ડની સાથે સાથે નીટ કરાવે કે કંઈક અલગ કન્સેપ્ટ, એમસીક્યુ બધું તમને કરાવે જ છે? ઓકે, સરસ. ચાલો, તો આપણે એન્ટ્રોપીમાં આગળ વધીએ કે જો નિપજની રચના પ્રક્રિયકોની રચના કરતા વધારે અસ્તવ્યસ્ત હોય એટલે એન્ટ્રોપી વધે છે. તો આપણે એમ કહી શકીએ એન્ટ્રોપીમાં વધારો થાય. રાસાયણિક પ્રક્રિયા સાથે સંકળાયેલ એન્ટ્રોપી ફેરફાર પ્રક્રિયામાં ભાગ લેતી સ્પીસીઝની રચનાને ધ્યાનમાં લઈ ગુણાત્મક રીતે કરી શકીએ કે પ્રક્રિયકો કેવા છે, એની એન્ટ્રોપી કેટલી છે. એન્ટ્રોપી જેટલી વધારે હોય, જો વાયુરૂપ પ્રક્રિયકો અને વાયુરૂપ નિપજો હોય ને તો એકદમ બેસ્ટ કહી શકાય આ પ્રક્રિયા. તો કારણ કે ઘન પદાર્થના અણુઓ અસ્તવ્યસ્ત નથી ફરી શકતા. પ્રવાહીના અણુઓ થોડીક અસ્તવ્યસ્તતા દર્શાવી શકે, જ્યારે વાયુમય અણુઓ સૌથી વધારે અસ્તવ્યસ્તતા દર્શાવી શકે છે. વાયુમય અણુઓ.
તો રચનામાં નિયમિતતાનો ઘટાડો થાય, અર્થ એન્ટ્રોપીમાં શું થાય? વધારો. નિયમિતતામાં ઘટાડો કે વ્યવસ્થિત ગોઠવણી હોય એની જગ્યાએ અવ્યવસ્થિત ગોઠવણી થાય તો એન્ટ્રોપીમાં વધારો થાય એવું આપણે કહી શકીએ. આપેલ પદાર્થ માટે સ્ફટિકમય ઘન અવસ્થામાં સૌથી ઓછી એન્ટ્રોપી હોય, ઘન અવસ્થા હોય તો એની એન્ટ્રોપી કેવી હોય છે? સૌથી ઓછી એન્ટ્રોપી હોય છે, કે એ ખૂબ જ વ્યવસ્થિત છે એટલે એન્ટ્રોપી ઓછી છે. જો વાયુમય અવસ્થામાં પદાર્થ હોય, વાયુમય અવસ્થામાં, તો એની એન્ટ્રોપી સૌથી વધુ હોય છે, વધુ એન્ટ્રોપી હોય છે. જ્યારે અસ્તવ્યસ્તતા ખૂબ જ હોય છે, અસ્તવ્યસ્તતા વધારે હોય, એન્ટ્રોપી વધુ હોય. એ વ્યવસ્થિત નથી હોતું. આ ખૂબ જ વ્યવસ્થિત હતું ઘન પદાર્થ, આ વ્યવસ્થિત હોતું નથી. વ્યવસ્થિત તમને જોવા નહીં મળે. હવે એના આધારે આપણને પરિણામ શું મળશે, આપણને સૂત્ર શું મળશે? તો સૂત્ર વિશે વાત કરીએ કે ક્રમવિહીનતા અથવા અસ્તવ્યસ્તતાનો અંશ ગણવાની એક રીત એ છે કે અણુઓ વચ્ચે વહેંચાયેલી ઉર્જાની ગણતરી સાંખ્યિક પદ્ધતિથી કરવામાં આવે. પરંતુ તે અશક્ય છે કે અસ્તવ્યસ્તતા કેટલી? 5 છે, 10 છે, 15 છે. એ અસ્તવ્યસ્તતાનું મૂલ્ય થોડું હોતું હશે કઈ, બરાબર? તો એ શક્ય નથી. તો જ્યારે બીજી એ રીત છે, આ પ્રક્રમમાં સમાયેલા ઉષ્મા સાથેનો પ્રક્રમ સંબંધિત કરીએ તો એન્ટ્રોપી ઉષ્માગતિકી સંકલન બની શકે. એટલે કે આંતરિક ઉર્જા, એન્થાલ્પી, આ બે અવસ્થા વિધેય છે. એ જ પ્રમાણે એન્ટ્રોપી પણ અવસ્થા વિધેય છે અને એમાં પણ ફેરફાર એ પથથી સ્વતંત્ર. આપણે ફેરફાર નોંધવાનો છે, એન્ટ્રોપી ન મળે. એન્ટ્રોપીમાં અસ્તવ્યસ્તતા કેટલી છે એ ખબર ન પડે, પણ એમાં અસ્તવ્યસ્તતામાં કેટલો ફેરફાર કરવામાં આવ્યો એ આપણને ખબર પડશે, બરાબર? એની અસ્તવ્યસ્તતામાં કેટલો ફેરફાર કરવામાં આવ્યો એની માહિતી આપણને જરૂરથી મળશે. અને એ પથ વિધેય છે. કેવું વિધેય છે? પથ વિધેય છે, પાથ વિધેય. કયું વિધેય છે? પાથ વિધેય છે, કે જે એના રસ્તા ઉપર આધાર રાખતું, સોરી, પથથી સ્વતંત્ર છે, રસ્તા ઉપર આધાર રાખતું નથી. પથ વિધેય નથી, પથ વિધેય નથી. તો જ્યારે પણ પ્રણાલીમાં ઉષ્મા ઉમેરવામાં આવે ત્યારે આણ્વીય ગતિમાં વધારો થાય. એટલે ગતિ ઉર્જા વધે, ઉષ્મા ઉમેરો તો ગતિ ઉર્જા વધે છે, મતલબ અસ્તવ્યસ્તતામાં વધારો થયો, પરિણામે એન્ટ્રોપીમાં મૂલ્યમાં પણ વધારો થયો. આ ઉષ્માની અસર અસ્તવ્યસ્તતા પર આધાર રાખે. એટલે ડેલ્ટા એસ અને ક્યુ ની સરખામણી કે ઉષ્માનું વિતરણ તાપમાન પર આધાર રાખે. જેટલું ઉષ્મા વધારે એટલું તાપમાનમાં શું થશે? વધારો થશે. આમ ઊંચા તાપમાને રહેલી પ્રણાલી નીચા તાપમાને રહેલી પ્રણાલી કરતા વધારે અસ્તવ્યસ્ત હોય. ઊંચા તાપમાનની પ્રણાલી ગતિ ઉર્જા વધારે છે, અણુઓ વધારે ફરતા હોય છે, અસ્તવ્યસ્તતા વધારે હોય છે. નીચા તાપમાને હોય તો અણુઓ ધીમા ફરતા હોય, એની અસ્તવ્યસ્તતા ઓછી હોય છે. અસ્તવ્યસ્તતા કેવી હોય છે? ઓછી હોય છે. તો આમ તાપમાન પ્રણાલીમાં કણોની અસ્તવ્યસ્ત ગતિનું સરેરાશ માપન કહી શકાય. તાપમાન ઉપરથી જ આપણે એન્ટ્રોપીને દર્શાવવાની છે. તો અહીંયા તાપમાન આપવાથી થતો ઉષ્માનો ફેરફાર એને આપણે એન્ટ્રોપી સ્વરૂપે રજૂ કરવાનો છે. તો નીચા તાપમાને રહેલી પ્રણાલીમાં ઉષ્મા ઉમેરવામાં આવે, જો સરખા જ જથ્થામાં ઉષ્મા તેને ઊંચા તાપમાને ઉમેરવામાં આવેલી હોય તો એના કરતા અસ્તવ્યસ્તતા વધે છે. તો સૂચવે કે એન્ટ્રોપી ફેરફાર તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. જો ડેલ્ટા એસ નો ક્યુ અને ટી સાથેનો સંબંધ દર્શાવીએ તો એનો સંબંધ શું મળે? તો ડેલ્ટા એસ ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય ટી. શું મળે? ડેલ્ટા એસ ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય ટી મળે છે. અહીંયા ડેલ્ટા એસ શું છે? તો સિસ્ટમની એન્ટ્રોપી પ્લસ સરાઉન્ડિંગની એન્ટ્રોપી એ 0 કરતા કેવી હોવી જોઈએ? વધારે. બધાનો એન્ટ્રોપી ફેરફાર એ 0 કરતા વધારે, મતલબમાં પોઝિટિવ હોવો જોઈએ. એન્થાલ્પી નેગેટિવ જોઈએ, ડેલ્ટા એચ નેગેટિવ જોઈએ, ડેલ્ટા જી એ પણ નેગેટિવ જોઈએ, ડેલ્ટા એસ એ પોઝિટિવ હોવું જોઈએ, બરાબર? તો જ્યારે પ્રણાલી સંતુલનમાં હોય તો એન્ટ્રોપી મહત્તમ હોય અને એન્ટ્રોપી ફેરફાર કેવો થાય? ડેલ્ટા એસ 0. હવે પ્રણાલી સંતુલનમાં છે તો અસ્તવ્યસ્તતા નથી, તો ડેલ્ટા એસ કેવો થઈ જાય? 0 થાય. એન્ટ્રોપીમાં ફેરફાર થતો નથી. આ સ્વયંસ્ફુરિત પ્રક્રમ માટે એન્ટ્રોપી વધે. એટલે સ્વયંસ્ફુરિત ક્યારે થાય? જ્યારે એન્ટ્રોપી વધારે હોય ત્યારે. અને સંતુલન તે મહત્તમ થાય અને એન્ટ્રોપી ફેરફાર શૂન્ય થાય. એટલે એન્ટ્રોપી અવસ્થા વિધેય હોવાથી પ્રતિવર્તી પ્રક્રમ માટે એન્ટ્રોપી ફેરફાર જે નીચે મુજબ કહી શકીએ કે સિસ્ટમ ક્યુ સિસ્ટમ રિવર્સિબલ બાય ટી, કે જે એનું એ સૂત્ર છે, ફક્ત રિવર્સિબલ માટે આપણે લખ્યું છે
કે આદર્શ વાયુના બંને પ્રતિવર્તી અને અપ્રતિવર્તી વિસ્તરણ સમતાપીમાં ડેલ્ટા યુ 0 થાય તો ડેલ્ટા એસ ટોટલ એટલે કે સિસ્ટમ પ્લસ સરાઉન્ડિંગ એ એના માટે પણ શૂન્ય નથી. તો ડેલ્ટા યુ પ્રતિવર્તી અને અપ્રતિવર્તી પ્રકરણ વચ્ચેનો ભેદ પાડી શકતા નથી. ડેલ્ટા એસ ચોક્કસ ભેદ પાડી શકે. ડેલ્ટા યુ માં આપણે ચોક્કસ ભેદ ન પાડી શકીએ પણ ડેલ્ટા એસ દ્વારા ચોક્કસ આપણને ખબર પડે કે એમાં શું પ્રકારનો ફેરફાર થયો છે, કયા પ્રકારનો ફેરફાર થયો આપણને ખ્યાલ આવશે એમાં. એટલે કે એન્ટ્રોપી ફેરફાર છે તાપમાન પર આધાર રાખે છે. તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં છે ડેલ્ટા એસ, બરાબર, તાપમાનમાં વ્યસ્ત પ્રમાણમાં છે તો આ ઉષ્માનો ફેરફાર છે, એના સમપ્રમાણમાં છે પાછું, ઉષ્મા વધારવામાં આવે તે. અને સમતાપીને અપ્રતિવર્તી અને પ્રતિવર્તી પ્રક્રમમાં ડેલ્ટા યુ ની વેલ્યુ કેવી થઈ જાય? શૂન્ય. તો ડેલ્ટા એસ જે આપણો એ ટોટલ એ સિસ્ટમ પ્લસ સરાઉન્ડિંગ એના માટે શૂન્ય થવાનો નથી, બરાબર. તો ચોક્કસ આપણે ભેદ ડેલ્ટા યુ દ્વારા ન પાડી શકીએ પણ ડેલ્ટા એસ દ્વારા પાડી શકીએ છીએ. ડેલ્ટા એસ દ્વારા ચોક્કસ ભેદ પાડી શકીએ. તો હવે આપણે વાત કરવાની છે ડેલ્ટા જી એટલે ગિબ્સ મુક્ત ઉર્જા. આ બહુ અગત્યનો ટોપિક છે કે એન્ટ્રોપી એન્થાલ્પી બંનેનો સમન્વય કરીને સમન્વય કરીને ગિબ્સ મુક્ત ઉર્જા, ગિબ્સ ફ્રી એનર્જીનો ઉપયોગ કરવામાં આવ્યો અને બધી જ જગ્યાએ ડેલ્ટા જી ઉપરથી જ રિએક્શનને કંટ્રોલમાં કરવામાં આવે છે. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કોઈ પણ ઇન્ડસ્ટ્રીની અંદર થાય છે તો એન્થાલ્પી ફેરફાર તો નક્કી કરવામાં આવતો જ હોય પણ અત્યારે આપણે એ બધાનો સમન્વય કરીને ડેલ્ટા જી બનાવી દીધો છે. ડેલ્ટા જી પોઝિટિવ, ડેલ્ટા જી નેગેટિવ, ડેલ્ટા જી શૂન્ય, એને આધારે વિવિધ રાસાયણિક પ્રક્રિયાઓ થઈ શકે. એને આધારે વિવિધ રાસાયણિક પ્રક્રિયાઓ થઈ શકતી હોય છે. તો એના માટે વાત કરીએ ડેલ્ટા જી માટે કે પ્રણાલીની કુલ એન્ટ્રોપી ફેરફાર આપણે શું કહીએ કે ટોટલ એન્ટ્રોપી ફેરફાર પ્રક્રિયાની સ્વયંસ્ફુરણા નક્કી કરે કે એન્ટ્રોપી ફેરફાર જો પોઝિટિવ હોય તો પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થતી હોય અને જો રાસાયણિક પ્રક્રિયા બંધ કે ખુલ્લી પ્રણાલીમાં થાય છે તો એના માટે પણ આપણે વિશિષ્ટ આ સમાવેશ કરી લેતા હોઈએ છીએ. તો અમુક વાર એવું થાય કે બંધ પ્રણાલી હોય તો તેને જ આપણે ઉષ્માગતિ શાસ્ત્રનો નિયમ લાગુ પાડી શકીએ, ખુલ્લી પ્રણાલી માટે ન લાગુ પાડી શકીએ પણ આપણે અહીંયા પણ બંધ હોય કે ખુલ્લી હોય બધા માટે લાગુ પાડવાની વાત થાય. તો આથી મોટા ભાગની રાસાયણિક પ્રક્રિયાઓ માટે એન્થાલ્પી અને એન્ટ્રોપી આમ બંનેમાં ફેરફાર થાય છે. એન્થાલ્પીમાં ફેરફાર થાય અને એન્ટ્રોપીમાં પણ ફેરફાર થાય. બંનેમાં ફેરફાર થતો હોય તો એન્થાલ્પીમાં ઘટાડો અથવા એન્ટ્રોપીમાં શું થાય? વધારો. એકલો જ આ પ્રણાલીઓમાં સ્વયંસ્ફુરિત ફેરફારની દિશા નક્કી કરી શકતો નથી. હવે કોઈકવાર એન્થાલ્પીમાં વધારો થાય ને એન્ટ્રોપીમાં વધારો થાય તો એને આધારે એમ ન કહી શકીએ સ્વયંસ્ફુરિત છે. તો બંનેનો સમન્વય કરવો રહ્યો આપણે. હવે શું રહ્યો? બંનેનો સમન્વય કરવો રહ્યો. તો એના હેતુ માટે આપણને સૂત્ર મેળવ્યું છે કે ડેલ જી ઇઝ ઇક્વલ ટુ એચ માઇનસ ટીએસ. શું? જી ઇઝ ઇક્વલ ટુ એચ માઇનસ ટીએસ. એમાં ફેરફાર વડે દર્શાવીએ ડેલ્ટા જી, ડેલ્ટા વડે દર્શાવો તો ડેલ્ટા જી ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ એસ ડેલ્ટા ટી. તો આપણે અહીંયા એ ડેલ્ટા ટી તાપમાનનો ફેરફાર ન કરવામાં આવે, તાપમાનનો ફેરફાર શૂન્ય છે, અચળ તાપમાને વાત કરીએ ડેલ્ટા ટી શૂન્ય થઈ જાય તો આપણને એક આ સમીકરણ મળે છે જે આપણે ડેલ્ટા જી ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ થશે. આ સૂત્ર આપણે ખાસ કરીને યાદ કરવાનું થાય અને એને આધારે આપણે ક્વેશ્ચન પૂછી શકાય છે. ડેલ્ટા જી ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ. આથી આ ગિબ્સ ઉર્જા ફેરફાર ઇઝ ઇક્વલ ટુ એન્થાલ્પી ફેરફાર માઇનસ તાપમાન ગુણ્યા એન્ટ્રોપી ફેરફાર. આ સમીકરણ થયું. એને ગિબ્સ સમીકરણ કહેવાય. એ રસાયણ વિજ્ઞાનમાં એક અગત્યનું સમીકરણ છે. સ્વયંસ્ફુરણા માટે બંને પર્યાયો જરૂર છે. ડેલ્ટા એચ ના સ્વરૂપમાં એન્થાલ્પી અને ડેલ્ટા એસ ના સ્વરૂપમાં એન્ટ્રોપી બંનેનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એનું વિશ્લેષણ કરીએ તો ડેલ્ટા જી નો એકમ ઉર્જાનો એકમ છે એટલે કે કારણ કે બધા ઉર્જા છે એટલે એમાં આવશે જૂલમાં. કારણ કે તાપમાન છે કેલ્વિનમાં, જૂલ પર કેલ્વિન એટલે આવશે જૂલ. એટલે જૂલમાં આન્સર આવશે. શેમાં આન્સર આવશે? જૂલમાં. બરાબર. કારણ કે આ પણ જૂલમાં છે અને આ પણ જૂલમાં થઈ જશે. એટલે ગિબ્સ મુક્ત ઉર્જા તમને શેમાં જોવા મળશે? જૂલ. જૂલ રે જૂલ, હાથીભાઈ જૂલ. આ રીતે સુંદમાં કમળનું ફૂલ. ઓકે, જૂલ. વૈજ્ઞાનિક જૂલની યાદમાં આપણે એને જૂલ કહીએ. એના પરથી કિલો જૂલ, કેલરી માં કન્વર્ટ કરી શકીએ, લીટર બાર, એટમોસ્ફિયર બધામાં કન્વર્ટ કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે આ લેક્ચરોની વાત કરી એની અંદર આપણે ડિટેલમાં જોયું કે એન્ટ્રોપી ફેરફાર શું છે, એની સાથે સ્વયંસ્ફુરણા શું થાય,
કે સ્પોન્ટેનિટી શું છે, પોતાની જાતે થતી પ્રક્રિયા શું છે, બરાબર, એમના માટે વાત કરીએ આપણે. અને આપણે વાત કરી ખાસ કરીને કે ડેલ્ટા જી વિશે. હજુ આપણે ગિબ્સ મુક્ત ઉર્જા વિશે એકદમ ડિટેલમાં વાત કરવાના છે મિત્રો આગળના લેક્ચરની અંદર. અને પછી સ્વયંસ્ફુરિતા માટે આપણે અલગ અલગ વેલ્યુ કે ડેલ્ટા એસ ની વેલ્યુ, ડેલ્ટા જી ની વેલ્યુ પોઝિટિવ નેગેટિવ હોય એને આધારે પણ આપણે વાત કરીશું. ઓકે, તો આજનો લેક્ચર આપણે અહીંયા રાખવાના છીએ. આજનો લેક્ચર આપણે અહીંયા કમ્પ્લીટ કરીશું.